तो हाय फ्रेंड्स, हूँ संजय। तुम जो रहो वॉइस ऑफ एजुकेशन गुजराती यूट्यूब चैनल। तो आ यूट्यूब चैनल में तमाम भाइयों तथा बहनों का हार्दिक स्वागत है। तो मित्रों, आज आप टॉपिक है दीन दयाल आवास योजना। तो मित्र, दीन दयाल आवास योजना शू है, लायकात शू है, कितना रुपया मिले, क्यारे मिले, क्या क्या डॉक्यूमेंट जो है, ऑनलाइन फॉर्म कई रीते भरू, तेनी संपूर्ण चर्चा मित्रों आप वीडियो में करवाना छे। तो मित्रों, वीडियो ने स्कीप कर्या वगर अर्धो वीडियो छोड़ी डायरेक्ट कॉमेंट न करता पूरेपूरो वीडियो जोशो। तमाम माहिती मित्रों आ वीडियो में आप्यो छे। डॉक्यूमेंट कई प्रकार आवशे तेना फॉर्मेट पर मित्रों आ वीडियो में आपेला छे। तो मित्रों, वीडियो पूरो जोजो। तो चलो मित्रों, हवे आपणे वीडियो स्टार्ट करीए। अने मित्रों, एससी समाज, एससी एसटी समाज माटे जे अनुसूचित जाति अनुसूचित जनजाति समाज माटे जे डॉक्टर आंबेडकर आवास योजना नी जे लाभ छे एना माटे ऑलरेडी मित्रों आपणे वीडियो बनावेलो छे। ए वीडियो तमारे जोवो होय तो डिस्क्रिप्शन में तमे जाई अने वीडियो जोई शको छो। तो मित्रों, ऑनलाइन फॉर्म कई रीते भरवू तेनी संपूर्ण प्रोसेस मित्रों आ वीडियो में हूँ तमने बताई, ए पण स्टेप बाय स्टेप। एटले मित्रों, तमे आमा कोई पण भाग छे ते मिस ना करता पाछळथी पछी तमे लोको कमेंट करो छो कि आ प्रॉब्लम ओ प्रॉब्लम, एटले एना करता मित्रों वीडियो तमे पूरो जोजो। तो सर्वप्रथम मित्रों बात करिए तो कि केटली सहाय मळवापात्र होय छे। तो के मित्रों, टोटल सहाय तमने 1,20,000 रुपया मकान बांधकाम माटे मळवा होय छे। तेमां प्रथम जे मळे छे प्रथम मित्रों 40,000 रुपया मळवापात्र होय छे। ज्यारे तमारुं मकान मंजूर थई जाय त्यारे तमने 40,000 रुपया मळवापात्र होय छे। त्यार पछी मित्रों, ज्यारे तमारुं काम लेंटल वे पहोंची जाय त्यारे मित्रों तमने 60,000 रुपया मळवापात्र होय छे। अने त्यारबाद मकाननुं त्यारबाद तमने लास्टनुं जे हप्तो आवे छे ए मित्रों तमने 20,000 मळवापात्र होय छे। आनी वगर पण मित्रों जे मळवापात्र छे शौचालयना अने मनरेगाना एनी मित्रों आपणे लास्ट में एना उपर चर्चा करिए कि ए कई रीते मळवापात्र छे। अत्यारे पहेला आपणे आनी विगतवार माहिती लई लईए। तो मित्रों, हवे आपणे आवक मर्यादानी वात करीए तो आवक मर्यादा केटली छे? तो के आवक मर्यादा मित्रों आमां ग्राम्य विस्तार में 1,20,000 आपवामां आवी छे अने शहेरी सीटी विस्तार में 1,50,000 आवक मर्यादा राखवामां आवेली छे। त्यારે મિત્રો વાત કરીએ તો કે કઈ જાતિ અને કઈ કાસ્ટને મળવાપાત્ર છે? તો કે મિત્રો, આ છે એક ઓબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, ત્યારબાદ મિત્રો વિસૃતિ અને વિમુક્તિ જાતિ અને આર્થિક રીતે પછાત વર્ગ અને અતિ પછાત। તો મિત્રો, આ જે ચારે કાસ્ટ હું બોલ્યો છું અને તમે ડિસ્પ્લે પર જોઈ પણ શકો છો એ તમામ જાતિના લોકોને આ સહાય છે એ મળવાપાત્ર છે। મિત્રો, મકાનની અવધિ કેટલા સમયમાં તમે બનાવવાનું હોય છે? કે મકાનની અવધિ મિત્રો તમને 2 વર્ષ સુધી આપવામાં આવે છે કે 2 વર્ષ સુધીમાં મિત્રો તમારે આ છે મકાનનું કામ પૂરું થઈ જવું જોઈએ। બીજું મિત્રો વાત કરીએ કે પછી આમાં કોમેન્ટ આવશે કે અમે પહેલાં અરજી કરેલી છે અને અમારી અરજી મંજૂર નથી થઈ તો શું અમે ફરી એપ્લાય કરી છે? કે હા મિત્રો, જો પહેલાં તમે અરજી કરેલી હોય 2020માં 2019માં ક્યારેય પણ તમે પહેલાં અરજી કરેલી હોય, તમારે કોઈ કારણોસર અરજી નામંજૂર થઈ હોય અથવા તો અરજી તમારી તમારે રદ થયેલી હોય તો મિત્રો તમે ફરીથી આમાં અરજી કરી શકો છો। હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે શૌચાલયના કેટલા રૂપિયા મળવાપાત્ર હોય છે? તો કે આ મકાન સહાયના મિત્રો તમને 1,20,000 રૂપિયા મળવાપાત્ર હોય છે, તે છતાં તમને શૌચાલય એટલે કે ટોયલેટ સહાય તમને 12,000 રૂપિયા મળવાપાત્ર હોય છે। એ ઉપરાંત મિત્રો તમને મનરેગા હેઠળ 16,920 એટલે તમને શૌચાલયના 12,000 ઉપરાંત મનરેગા હેઠળ તમને 16,920 આ બંને આની સાથે તમે સહાય મેળવી શકો છો મિત્રો। અને પ્લસ બીજી વાત કે ટોટલ તો આ બંનેને કાઉન્ટિંગ કરીએ તો ટોટલ મિત્રો તમને 1,48,920 રૂપિયા તમને મળવાપાત્ર હોય છે। ટોટલ 1,48,920 રૂપિયા તમને મળવાપાત્ર હોય છે। મિત્રો આપણે વાત કરી લઈએ કે અમે પ્રાથમિકતા કોને આપવામાં આવશે? પ્રાથમિકતાની મિત્રો વાત કરીએ તો વિચુર્તિ અને વિમુક્તિ જાતિ હોય છે એ લોકોને પ્રાથમિકતા આપવામાં આવશે। ત્યારબાદ મિત્રો અતિ પછાત વર્ગ હોય છે એને ત્રીજા નંબરે, વધુ પછાત વર્ગ હોય છે અને ચોથા નંબરે મિત્રો જે વિધવા મહિલા હોય એ વિધવા મહિલાને પ્રાથમિકતા આપવામાં આવશે। હવે મિત્રો આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં શું જોશે? તો કે તો મિત્રો તમારું ડોક્યુમેન્ટમાં જોશે એક તમારો આધાર કાર્ડ, ત્યારે મિત્રો જશે તમારે એક આવકનો દાખલો, આવકનો દાખલો અને ફોર્મેટ મિત્રો અહીંયા બાજુમાં તમે જોઈ શકો છો। અને આવકનો દાખલોનો ફોર્મેટ છે એ મિત્રો તમારો લેટેસ્ટ હોય આવકનો દાખલો એ જોઈએ। ત્યારે ત્રીજા ડોક્યુમેન્ટની મિત્રો વાત કરું તો તમારો જોશે રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવામાં મિત્રો તમે રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આધાર કાર્ડ છે, તમામ ડોક્યુમેન્ટ તમે લગાવી શકો છો। ખાસ કરીને મિત્રો હું સલાહ આપું કે તમે ચૂંટણી કાર્ડ લગાવજો। ચોથા ડોક્યુમેન્ટની મિત્રો વાત કરું તો એમાં જોશે તમારી જમીન માલિકીનો આધાર, એટલે એમાં તમે ઉદાહરણ તરીકે દસ્તાવેજ છે, આકારણી પત્રક છે, સનદ છે, હક પત્રક છે, આ તમામ ડોક્યુમેન્ટ તમે જમીન માલિકીના આધાર તરીકે લગાવી શકો છો। ત્યારે મિત્રો મકાન સહાય કરવા માટે એક તમારા ગ્રામ પંચાયતમાં તલાટી અને સરપંચના સહી સિક્કાવાળું એક ડોક્યુમેન્ટ જોશે તમારું મકાન સહાય મંજૂર કરવા માટેનું। ત્યારે મિત્રો જોશે તમારે મકાન બાંધકામ રજા ચીઠ્ઠી તે કેવું હોય એનો ફોર્મેટ તમે બાજુમાં જોઈ શકો છો મિત્રો। અને મિત્રો બીજું એક ડોક્યુમેન્ટ જોશે તમારું રેશન કાર્ડ। બીજું મિત્રો જો બીપીએલનો દાખલો હોય તો વધારે સારું, જો બીપીએલનો દાખલો ના હોય તો પણ મિત્રો તમે અરજી કરી શકશો। ત્યારે મિત્રો ડોક્યુમેન્ટની વાત કરીએ તો વિધવાનું પ્રમાણપત્ર, જો તેના પતિ હયાત ન હોય ને વિધવા એપ્લાય કરે તો એનું પ્રમાણપત્ર જોશે, વિધવા હશે તો મિત્રો તેને પ્રાથમિકતા પણ આપવામાં આવશે। ત્યારબાદ મિત્રો જે જમીન પર મકાનનું બાંધકામ કરવાનું છે અને ચતુર્થ દિશા એટલે કે ચારેય દિશા દર્શાવતું હોય એવું એક પ્રમાણપત્ર છે એ તમારે જોશે, અને મિત્રો એ પ્રમાણપત્ર તમારે તલાટીના સહી સિક્કાવાળું જોશે। ત્યારબાદ મિત્રો તમારે જોશે એક પાસબુક, બેંક પાસબુક મિત્રો સલાહ આપું કે નેશનલાઇઝ બેંક હોય એનું આપવું, તો એક પાસબુક જોશે અથવા તો તમારી કેન્સલ ચેક, તો પાસબુક અથવા કેન્સલ ચેક હોય એટલે ચાલે। બીજું જોશે મિત્રો જેને અરજી કરશો તેનો એક તાજેતરનો ફોટો,
ત્યારબાદ મિત્રો તમારે જોશે એક મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી. ઈમેલ આઈડી ના હોય તો ચાલે, પરંતુ મોબાઈલ નંબર છે એ મિત્રો તમારા પરિવારજનોનો અથવા તો તમારો જ આપવો. અને હા મિત્રો, જે પહેલા તમે એકવાર અરજી કરેલી હોય ને ત્યારે મોબાઈલ નંબર આપેલો હોય તો એ નહીં આપતા, આમાં તમને નવો મોબાઈલ નંબર આપવો પડશે. પેલા જો તમને કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ મકાન તમને તમારા તમને મળેલું હોય તો મિત્રો એનો તમારો એનરોલમેન્ટ લેટર અથવા તો હુકમ પત્રક પણ તમારે જોશે. જો મળેલું હોય તો મિત્રો એ કમ્પલસરી નથી. ત્યારબાદ મિત્રો જોશે તમારી વેરા પાવતી, અને બીજું મિત્રો જોશે તમારું સોગંદનામું. સોગંદનામું ફોર્મેટ છે મિત્રો, તમે બાજુમાં જોઈ શકો છો, એ તમારે એ પ્રકારનું સોગંદનામું કરાવવું પડશે. બીજું જોશો મિત્રો કે તમારે જે મકાનનું બાંધકામ કરવાનું છે, મકાનનું બાંધકામ કરવાનું છે ત્યાંનો તમારો એક ફોટો પાડીને તમારે એમાં અપલોડ કરવાનું છે કે તમારે જે બાંધકામ કરવાનું છે. અને બીજું મિત્રો એ કે તમારે જો એ પ્લોટ છે એમાં તમારે સંયુક્ત બંધન હોય તો તમારે બધાનું બાહેધરી પત્રક પણ રજૂ કરવું પડશે. તો મિત્રો આમાં તમામ ડોક્યુમેન્ટની વાત થઈ ગઈ. જો આમાં તમને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો મિત્રો કોમેન્ટ કરજો, હું તમારો જેમ બને એમ જલ્દીથી તમારા પ્રશ્નોનો જવાબ આપીશ. અને મિત્રો ચાલો હવે જોઈએ આપણે સ્ટેપ બાય સ્ટેપ કે આપણે આનું ફોર્મ ઓનલાઈન કઈ રીતે ફિલ કરવું. અને મિત્રો ખૂબ જ થોડાક જ દિવસો છે, તો તમે આ ફોર્મ ફિલ કરવાનું ચૂકતા નહીં, જલ્દીથી ફોર્મ ફિલ કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો તમે ગૂગલમાં સર્ચ કરશો સમાજ કલ્યાણ. સમાજ કલ્યાણ સર્ચ કરશો એટલે એનો એન્ટરપ્રાઇઝ કાંઈ આ ટાઈપનો આવશે મિત્રો. તો એમાં તમે ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પણ સર્ચ કરી શકો છો. તો આ સર્ચ કરશો એટલે જે પહેલી વેબસાઇટ આવશે સમાજ કલ્યાણ, એના પર તમે ક્લિક કરશો. એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમે તેની ઓફિશિયલ વેબસાઇટ છે એમાં જશો. હવે મિત્રો ઓફિશિયલ વેબસાઇટમાં ગયા પછી તમારું મિત્રો પહેલાં આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજનાનું ફોર્મ ભરેલું છે એમાં મેં તમને બતાવેલું છું કે આપણે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. તો મિત્રો તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો રજિસ્ટ્રેશન પણ તમે કરી શકો છો. ત્યારબાદ મિત્રો હવે તમે અહીંયા જે જમણી સાઇડમાં તમને લોગિનનું ઓપ્શન દેખાય છે ત્યાં હવે તમારે લોગિન કરવાનું છે. તો લોગિન કરવા માટે મિત્રો અહીંયા તમારો યુઝર આઈડી જે તમને મળેલો છે યુઝર આઈડી કરવાનો છે. ત્યારબાદ તમારો પાસવર્ડ છે, પાસવર્ડ ફિલ કરવાનો છે. યુઝર આઈડી અને પાસવર્ડ ફિલ કર્યા બાદ મિત્રો અહીંયા આપેલો જે કેપ્ચા છે એ કેપ્ચા તમારે અહીંયા ફિલ કરવાનું છે. કેપ્ચા મિત્રો તમારે ફિલ કરીને ત્યારબાદ તમે લોગિન પર ઓકે આપશો એટલે તમારું છે લોગિન થઈ જશે. રજિસ્ટ્રેશન કરવું હોય મિત્રો તો નીચે છે નવા યુઝર કૃપા કરીને નોંધણી કરો એમાં જઈ અને તમે રજિસ્ટ્રેશન કરી શકશો. એના માટે વિડીયો આપણે પહેલાં ઓલરેડી ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર આવાસ યોજનાનો બનાવેલો છે એ તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો હવે આપણે લોગિન કરી લઈએ. લોગિન કર્યા બાદ મિત્રો તેનો ઇન્ટરફેસ કાંઈક આ ટાઈપનો આવશે. તો અહીંયા તમે અલગ અલગ યોજનાઓ જોઈ શકો છો. એમાં ડાબી સાઇડમાં મિત્રો તમને એક પહેલાં બીજું ત્રીજું અને ચોથા નંબરે હશે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. તો એ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા નિયમતી વિકસતી જાતિ કલ્યાણ છે એમાં તમે નીચે કોરબાઈ મામેરું છે એમાં લાઇનમાં ચોથા નંબરનો ઓપ્શન છે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના. તો મિત્રો આમાં તમે ક્લિક કરો એટલે આપણે હવે આગળ જઈએ. એના પર ક્લિક કર્યા બાદ મિત્રો તમને આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. એમાં મિત્રો અહીંયા જે બધી આપણે પહેલાં ચર્ચા કરેલી છે ડિટેલ વાઇઝ એ તમે તમામ ચર્ચા એ છે આમાં જોઈ શકો છો. ત્યારબાદ ડિટેલ વાંચ્યા બાદ નીચે ઓકેનો ઓપ્શન છે જે તમે ક્લિક કરશો. ક્લિક કર્યા બાદ મિત્રો હવે અહીંયા તમને આપશે કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના પ્રથમ હપ્તા માટેની અરજી. કેમ કે આપણે મિત્રો હજી પહેલી ફ્રેશ એપ્લિકેશન છે એટલે પ્રથમ હપ્તા માટે અરજી કરવાની છે. જો મિત્રો પહેલી એપ્લિકેશન તમારી મંજૂર થઈ જાય ત્યારબાદ તમારે બીજા અને ત્રીજા હપ્તા માટે અરજી કરવાની હોય છે. તો પ્રથમ હપ્તા માટે મિત્રો આપણે અરજી કરવા માટે હવે અહીંયા પ્રથમ હપ્તા માટે અરજી જે ફિલ લખેલું છે ત્યાં પર તમે ઓકે આપશો. ઓકે આપ્યા બાદ મિત્રો હવે આપણે એનું મેઇન પેજ છે એ ખુલી જશે. તો મિત્રો હવે એનું જે મેઇન પેજ છે તે એ ખુલી ગયું છે. તો મિત્રો હવે આમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ એ પ્રમાણે તમે કરતા જજો જેથી કરીને તમારે કાંઈ પ્રકારનો પ્રોબ્લેમ થાય નહીં. તો પહેલું જે લખેલું છે મિત્રો અરજદારનું નામ, એટલે કે આમાં હવે આપણે ભરવાની છે આપણી વ્યક્તિગત માહિતી એટલે કે પર્સનલ માહિતી ફિલ કરવાની છે. તો અરજદારની વિગતોમાં સૌપ્રથમ મિત્રો તમારે તમારું નામ છે એ ફિલ કરવાનું છે અને સામે મિત્રો તમારે પિતાનું અથવા પતિનું નામ ફિલ કરવાનું છે. તેમાં અરજદારનો લિંક પુરુષ છે સ્ત્રી છે કે અન્ય, તો પુરુષ સ્ત્રી સિલેક્ટ કર્યા બાદ સામે તમારે જન્મ તારીખ કરવાની છે. ત્યારબાદ મિત્રો તમારી ઉંમર, ત્યારબાદ અરજદારની જાતિ. આ મિત્રો તમારી પ્રોફાઇલ મુજબ આવી જશે. પેટા જાતિ, મોબાઈલ નંબર, ફોન નંબર અને અરજદારનું ઈમેલ આ તમે ફિલ કરી લેશો અને અહીંયા તમારે રેશન કાર્ડ ફિલ કરવાનો છે. તો મિત્રો આ ઓલરેડી તમારી પ્રોફાઇલ પહેલાં અપડેટ કરીએ છીએ આપણે આવાસ યોજનામાં, એ મુજબ આમાં તમારી પ્રોફાઇલ અપડેટ કરશો એટલે ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ મિત્રો એ કર્યા બાદ હવે અહીંયા જ્યાં તમને અરજદારનો ફોટો દેખાય છે ત્યાં તમારે અરજદારનો ફોટો છે એ તમારે તમારા મોબાઈલ કે કમ્પ્યુટરની સ્ક્રીનમાંથી તમારે તમારો જે ફોટો છે એ ફોટો જેનું તમે ફોર્મ ભરો છો એનો ફોટો તમારે મિત્રો અહીંયા અપલોડ કરી લેવાનો છે. ફોટો અપલોડ કર્યા બાદ નીચે મિત્રો તમારે હાલનું અને કાયમી સરનામું ફિલ કરવાનું છે. તો મિત્રો અહીંયા જે રાજ્યનું સરનામું છે ગુજરાત, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ત્યારબાદ મિત્રો તમારે તાલુકાનું નામ, તમારા ગામનું નામ એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારું પરમનેન્ટ સરનામું, ત્યારબાદ મિત્રો તમારો પિનકોડ. એવી રીતે મિત્રો હાલનું સરનામું અને કાયમી સરનામું, જો બંને સરનામું તમારું સેમ હોય મિત્રો તો તમારે સેમ અહીંયા જે ઉપર મુજબનું ઓપ્શન છે એમાં તમે ટીક મારીને સેમ કરી શકશો. પણ જો મિત્રો તમારું હાલનું અને કાયમી સરનામું અલગ અલગ હોય તો તમારે આમાંથી અલગ અલગ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ઓકે આપશો. સેવ એન્ડ નેક્સ્ટ પર ઓકે આપ્યા મિત્રો હવે આપણે થોડી એક અરજીની વિગતો છે એમાં જઈશું. તો મિત્રો અરજીની વિગતોમાં હવે આપણે પ્રથમ
से अरजदारनी विगत। तो अरजदारनी विगत में सर्वप्रथम मित्रों तमे हवे अहींया पेलू जो ऑप्शन है एमां सिलेक्ट करशो। पेला ऑप्शन में मित्रों सिलेक्ट करावा माटे तमारे तमे जो छो प्लीज सिलेक्ट। तो आमां तमे बीपीएल श्रमयोगी विधवा विकलांग अति पसात जाति अन्य के त्यक्ता तमे जे होय मित्रों आमांथी सिलेक्ट कर लेवानुं छे। जो आमांथी मित्रों तमे काई ना होय तो तमे अन्य छे सिलेक्ट करी लेशो। जो त्यक्ता होय तो पण तमे अथवा विधवा होय श्रमयोगी तो ठीक छे, बाकी तमे अन्य पर सिलेक्ट करशो। त्यारबाद अरजदारनो व्यवसाय अने धंधो, तो ये तमारो व्यवसाय शू है ये मजूर होय तमे लेबर होय तो जे होय तमे सिलेक्ट करशो। त्यारबाद तमारी कुल जे वार्षिक आवक थाय छे आवकना दाखला मुजब ये तमारे आमां फिल करवानी। त्यारबाद कुटुंब ना सभ्योनी कुल संख्या, तमारा परिवारमां कुल केटला सभ्यो छे ए तमारे अहींया फिल करवानुं छे। त्यारबाद अरजदार पोताना मालिकीनो प्लॉट उपर मकान बांधकाम करवा मांगे छे के काचा आवास उपर ए तमारे अहींया फिल करवानुं छे। तो प्लॉट उपर करवा मांगतो होय तो मित्रों तमे प्लॉट उपर टिक मारशो अने काचो आवास होय मतलब काचा आवास होय एना पर, एटले के मकान जूनू होय एना पर करवा मांगते तो काचा आवास पर, ने खाली प्लॉट होय तो प्लॉट उपर, ए तमारे बेमांथी गमे एक छे तमारे टिक करी लेवानुं छे। ए टिक कर्या बाद मित्रों तमारे अहीं आवशे के जे जगह पर नवं मकान बनावानुं छे ते स्थळनुं विगतवार सरनामुं। तो मतलब तमारे घरनुं सरनामुं होय एनीथी आपणे अलग अलग जगह आपणो प्लॉट होय तो त्यानुं जे तमारुं सरनामुं होय मित्रो ए तमारे फिल करवानुं छे। त्यारबाद मित्रो प्लॉटनी जे तमारी माहिती छे ए तमारे वारमां आपवानी छे। वारमां मित्रो तमने खबर ना होय तो तमे कोईने पूछी शको छो कि वारमां कई रीते होय छे, तो ए वारमां तमारे अहीं मालिकी आनी डिटेल आपवानी छे। त्यારબાદ નવા મકાનમાં બાંધકામ પાછળ થતા અંદાજિત ખર્ચની રકમ, તો કેટલો ખર્ચો આવશે મિત્રો એ મકાન બનાવવા માટે ટોટલ એ તમે અહીંયા ફિલ કરશો। સરકાર તરફથી તમને 1,20,000 જે મૂળપત્ર રહેશે, બાકી ટોટલ જેટલો ખર્ચો આવવાનો હોય તમારા મિત્રો એ તમે ટોટલ ખર્ચો છે એ આ જગ્યામાં તમે ફિલ કરી શકશો। ત્યારબાદ તમે મિત્રો અહીંયા કેટલા વર્ષથી રહો છો એ તમારે હવે ફિલ કરવાનું છે નીચે। તો ઉદાહરણ તરીકે મિત્રો તમે અહીંયા જન્મથી રહેતા હોય તો તમારી જન્મથી થઈને અત્યાર સુધીને જેટલા વર્ષ તમારા કાઉન્ટ થતા હોય એ તમે આમાં ફિલ કરીને આપી દેશો। ત્યારે મિત્રો તમારે બેંકની વિગત, તો બેંકની વિગતો છે એમાં મિત્રો ખાસ તમારે ચોકસાઈપૂર્વક ભરવાની રહેશે, કારણ કે તમારા તમામ હપ્તા છે બેંકમાં આવશે। તો સૌપ્રથમ તમારા મિત્રો બેંકનું નામ, ત્યારબાદ તમારા શાખાનું એટલે બ્રાન્ચનું નામ, ત્યારબાદ મિત્રો તમારા આઈએફએસસી કોડ તમારે આપવાનો રહેશે આમાં, અને ત્યારબાદ મિત્રો તમારો બેંકનો અકાઉન્ટ નંબર ચોથા નંબરની કોલમમાં આપવાનો છે મિત્રો। આ એકદમ ચોકસાઈપૂર્વક તમે કરજો જેથી કરીને ભવિષ્યમાં તમારે ધક્કા સમાજ કલ્યાણ ખાવા ના પડે। તો અહીંયા ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર તમે ઓકે આપશો। ઓકે આપ્યા બાદ મિત્રો હવે આપણે જે ડોક્યુમેન્ટની પહેલાં વાત થઈ હતી એ મુજબ મિત્રો તમારે અહીંયા તમામ જે પ્રકારના ડોક્યુમેન્ટ છે હવે અપલોડ કરવાના છે। તો ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં મિત્રો હવે આપણે વિગતવાર તમને ફરીથી કહી દઉં કઈ રીતે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, કે તમામ ડોક્યુમેન્ટ છે મિત્રો તમે કોમ્પ્યુટરમાં અથવા મોબાઈલની મદદથી પણ કરી શકશો, અને તમામ ડોક્યુમેન્ટ મિત્રો તમારા 1 MB નીચેની સાઇઝના હોવા જોઈએ, અને મિત્રો એ PDF હોય કે JPG હોય તો પણ ચાલશે। તો સૌપ્રથમ મિત્રો તમે અપલોડ કરશો તમારું આધાર કાર્ડ, તો આધાર કાર્ડનો તમારો નંબર અહીંયા તમે ફિલ કરશો ડોક્યુમેન્ટ નંબરમાં, ત્યારબાદ ચૂઝ ફાઇલ કરી અને તમે કોમ્પ્યુટર કે મોબાઈલની મદદથી એ તમારો ડોક્યુમેન્ટ છે એ તમે અપલોડ કરી શકો છો। તો આ છે, અને ડોક્યુમેન્ટ તમારા ખાસ મિત્રો એકદમ ક્લિયર દેખાતા હોય એ રીતે અપલોડ કરજો। ત્યારબાદ મિત્રો આધાર કાર્ડ, અરજદારનું નામ નંબરવાળા અને બંને પેજવાળું હોય એ તમારે આમાં નંબર નાખીને અપલોડ કરવાનું છે। ત્યારબાદ તમારી જાતિનો દાખલો અથવા અરજદારનું લિવિંગ, જો બેમાંથી બંને એક હોય તો કરી શકશો, જાતિનો દાખલો કરજો મિત્રો ખાસ કરીને, અને મિત્રો બંને કમ્બાઈન કરીને અપલોડ કરો તો સૌથી વધારે બેસ્ટ, એટલે અરજદારનો જાતિનો દાખલો અને લિવિંગ બંનેને કમ્બાઈન કરી અને સ્કેન કરીને અપલોડ કરજો। ત્યારબાદ મિત્રો તમારો લેટેસ્ટ આવકનો જે દાખલો એ તમારે એનો નંબર લખવાનો છે, અને નંબર લખીને ત્યારબાદ મિત્રો તમે ચૂઝ ફાઇલ પર ઓકે અપલોડ કરજો। ત્યારબાદ રહેઠાણનો પુરાવો, તો એમાં તમે લાયસન્સ છે મિત્રો, ચૂંટણી કાર્ડ છે અથવા વીજળી બિલ છે, લાઇટ બિલ છે રેડી, તો જે છે એ તમે આમાં અપલોડ કરી શકશો। એ કર્યા બાદ મિત્રો અહીંયા તમારો આગળ જો ચૂંટણી કાર્ડ કરો તેનો નંબર આમાં ફિલ કરી, આમાં તમારો ટોટલ નંબર ફિલ કરીને અપલોડ કરશો। ત્યારબાદ કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ પહેલાં તમને મકાન મળેલું હોય મિત્રો, તો એ ફાળવણીના હુકમની નકલ અને એલોમેન્ટ લેટરની પ્રમાણિત નકલ જોશે। તો મિત્રો આ કમ્પલસરી નથી, જો તમારે પહેલાં મળેલું હોય તો કરી શકશો, બાકી ખાલી છોડી શકશો। ત્યારબાદ જમીન મલકીનો આધાર, તો એમાં દસ્તાવેજ, અકારણી પત્રક, હક પત્રક જે લાગુ પડતે ત્રણમાંથી જે તમારી પાસે ડોક્યુમેન્ટ હોય મિત્રો એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું રહેશે। એ ડોક્યુમેન્ટ બાદ મિત્રો મકાન બાંધકામ રજા કરવાની ચિઠ્ઠી, તો આ પહેલાં તમને મિત્રો જે ફોર્મેટ બતાવેલું છે એ તમે અપલોડ કરજો। ત્યારબાદ મકાન સહાય મંજૂર કરવા માટે તલાટી કમંત્રી અને સિટી તલાટીએ આપવાનું પ્રમાણપત્ર, જેમાં તમારે ચારેય દિશાનો નમૂનો હોય એમાં જેમાં તલાટીની તમારી સહી સિક્કાવાળું હોય એ તમારે આમાં અપલોડ કરવાનું રહેશે। ત્યારબાદ BPLનો દાખલો, જો મિત્રો તમારી પાસે BPLનો દાખલો હોય તો તમે અપલોડ કરી શકશો। ત્યારબાદ પતિના મરણનો દાખલો, જો વિધવા હોય તો મિત્રો એને આ પતિના મરણનો દાખલો, આ બંને કમ્પલસરી નથી। ત્યારબાદ બેંકમાં ખાતાની વિગત, એટલે તમારી બેંક પાસબુક છે એ તમારે નકલ અથવા કેન્સલ ચેક અપલોડ કરવાનું છે અને વ્યવસ્થિત દેખાય એ રીતે। ત્યારબાદ મિત્રો તમારી વેરા પાવતી મિત્રો ફરજ છે એ તમારે અપલોડ કરવી પડશે, નંબર નાખી અને ત્યારબાદ અપલોડ કરજો। ત્યારબાદ સોગંદનામું નિયત નમૂનામાં, તો નમૂનો મિત્રો આપણે પહેલાં ઓલરેડી બતાવેલું છે એ પ્રમાણે, અને ત્યારબાદ મિત્રો ખુલ્લો પ્લોટનો, જર્જરિત અથવા કાચું મકાન, ગાર માટી એટલે કે જૂનું મકાન હોય અને જે સ્થળે મકાન બનાવ્યું છે એનો ફોટો પાડી ક્લિયર અને અપલોડ કરશો કરવાનો તમારે આમાં છે।
त्यारे मित्रों लास्ट में तमारे संयुक्त नामे प्लॉट होय अने काछू मकान मित्रों तमारे होय तो एनो तमारे संमति पत्रक लेवू पड़शे। तमारे कोई संयुक्त मतलब एक बे हकदार होय बे थी वधारे हकदार होय तेनो संयुक्त पत्रक तमारे लेवानुं रहेशे। ए तमाम डॉक्यूमेंट मित्रों तमारा अपलोड थी जाए त्यार पछी अहीं तमारे जो एमां कई डॉक्यूमेंट माटे अरजी साथेना बिडाण तमारे डाउनलॉड करवा होय तो आमां ओके आपी अने तमे डाउनलॉड करी शकशो। ए कर्या बाद मित्रों तमारे आमां जे डॉक्यूमेंटनी विगत छे तमाम अपलोड थी जशे। अने मित्रों खास तमारे डॉक्यूमेंट हूँ तमने सलाह आपूं के तमारे ओरिजिनल ज अपलोड करवा अने एकदम कम्प्लीट देखाय रीते अर्धा के तूटा फूटा डॉक्यूमेंट तमारे अपलोड करवा नहीं। त्यारबाद मित्रों तमे अहीं आपेला सेवन नेक्स्ट पर ओके आप्या बाद मित्रों हवे अहीं तमने तमारी बाहेधरी पत्रक आवशे के आ बधी तमाम सहाय छे ए लेवा माटे हूँ मंजूर छूँ। मैं आमां कोई पण प्रकारनी खोटी गैररीति के खोटा डॉक्यूमेंट अपलोड करेला नथी अने बे वर्षनी अंदर हूँ मारुं मकाननुं कामकाज छे ते पूरुं करी लईश। तो ते तमाम बाहेधरी पत्रक तमे वाँची अने त्यारबाद नीचे अहीं जे हूँ ऊपरनी बधी शरतो सहमत छूँ एना पर तमे ओके आपशो। अने खोटा मित्रों आमां तमे खोटा डॉक्यूमेंट के खोटी मदद आमां करशो नहीं नहींतर तमारे आमां तमारा पर कायदेसरना पगला थई शके छे। त्यारबाद मित्रों तमे सेव एप्लिक एप्लिकेशन पर ओके आपशो। सेव एप्लिकेशन पर ओके आप्या बाद मित्रों तमारी अरजी छे ते मंजूर मतलब तमारी अरजी छे ते सफलतापूर्वक संपूर्ण थई जशे। तो मित्रों आमां आ फॉर्म छे ते कम्प्लीट थई गयुं छे। हवे मित्रों तमारुं फॉर्म छे तमारुं समाज कल्याण ऑफिस में जशे अने त्यारबाद ऑनलाइन तमारी संपूर्ण प्रोसेस थशे। तमारा डॉक्यूमेंट में कई भूल हशे मित्रों तो तमने फोन आवशे अने मित्रों त्यारबाद तमारी अरजी छे ते मंजूर थई जशे। तो आशा करूँ कि मित्रों तमने आजनो वीडियो पसंद आव्यो होय। धन्यवाद फ्रेंड्स।